ફ્રેન્ડ્સ, પરિવહન મંત્રાલયના 2021ના ડેટા મુજબ ભારતમાં વર્ષે આશરે 1.5 લાખ કરતાં પણ વધુ મૃત્યુ રોડ અકસ્માતના કારણે થાય છે. પ્રશ્ન થવો સ્વાભાવિક છે કે માર્ગ અકસ્માતમાં આટલા મોટા પ્રમાણમાં મૃત્યુ કેમ થાય છે. નમસ્તે ઇન્ફો ડાયરીઝમાં આપનું સ્વાગત છે. હું છું ધ્રુવી ત્રિવેદી અને આ એપિસોડમાં આપણી સાથે છે શ્રી સંકેત બી પટેલ, જેઓ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના ચીફ એન્ફોર્સમેન્ટ ઓફિસર છે. સર, અમારા સંવાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. થેન્ક યુ ધ્રુવી. સર, રોડ સેફ્ટી માત્ર બીજા માટે નહીં પણ આપણા માટે પણ એટલું જ જરૂરી છે. પહેલાં તમે અમને અને અમારા જે લિસનર્સ છે એમને જણાવો કે મોટા પ્રમાણમાં થતા માર્ગ અકસ્માતોને કેવી રીતે અટકાવી શકીએ. માર્ગ અકસ્માત અટકાવવા માટે સૌથી પહેલાં એ જરૂરી છે કે માર્ગ અકસ્માત થાય છે કેવી રીતે. તો માર્ગ અકસ્માત થવા માટે ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે અને તેમાં સૌથી વિશેષ માનવીય ભૂલ હોય છે. તો જ્યારે આપણે માર્ગ અકસ્માત અટકાવવાની વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણે એક વાહન ચાલક તરીકે અને વાહન ચાલક ઉપરાંત વાહનની અંદર બેઠા હોઈએ ત્યારે પણ માર્ગ સલામતીના અને ટ્રાફિકના જેટલા પણ રૂલ્સ હોય છે એનું સભાનપણે પાલન કરવું ખૂબ જરૂરી બની જાય છે. અને આ ઉપરાંત માર્ગનો વપરાશ કરતા અન્ય લોકો કે રાહદારીઓ, તેમનું પણ આપણે સન્માન કરવું જોઈએ અને તેમની સલામતીનો પણ આપણે એટલો જ ખ્યાલ રાખવો જોઈએ. રાઈટ સર. સર, રોડ એક્સિડન્ટ થવાના કારણો શું હોઈ શકે? શું તે નિવારી શકાય એવા હોય છે કે પછી એ ટાળી શકે તેવા હોય છે? ચોક્કસ, રોડ એક્સિડન્ટ બાબતે જે મેં આપને વાત કરી કે રોડ એક્સિડન્ટ થવાના જે મુખ્ય કારણો હોય છે તેમાં માનવીય ભૂલ મહદઅંશે જવાબદાર હોય છે. હવે આ માનવીય ભૂલની અંદર પણ મહદઅંશે સીટબેલ્ટ, હેલ્મેટ જેવા માર્ગ સલામતીના ઉપકરણોનો ઉપયોગ ન કરવો, ચાલુ વાહને મોબાઈલ કે અન્ય કોઈ વસ્તુ કે અન્ય કોઈ પ્રવૃત્તિ કરવી કે જેના લીધે તમારા વાહન ચલાવવાથી ધ્યાન તમારું ભટકે છે, આ ઉપરાંત નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરવું, રોંગ સાઇડ ડ્રાઇવિંગ કરવું, ઓવર સ્પીડિંગથી ડ્રાઇવિંગ કરવું અને અનધિકૃત રીતે હાઈવે પર પાર્કિંગ કરવું, આ વગેરે જેવા કારણો જેમાં માણસની પોતાની ગફલત જવાબદાર હોય છે. અને આ ગફલત પ્રત્યે જો સભાનતા કેળવે તો મહદઅંશે આપણે આ અકસ્માતો અને તેનાથી થતી માનવની જે માનવ મૃત્યુ છે એ અટકાવી શકીએ છીએ. સાચી વાત છે સર. અને આમ જોવા જઈએ તો સામાન્ય નાગરિકો રોડ સેફ્ટી અંગે માહિતી ક્યાંથી મેળવી શકે છે? રોડ સેફ્ટી બાબતે જિલ્લાની અંદર ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટી કાર્યરત હોય છે, જેના અધ્યક્ષ કલેક્ટર સાહેબ હોય છે. આ ઉપરાંત આ કમિટીની અંદર RTO, પોલીસ તથા માર્ગ નિર્માણના એજન્સી પણ એના સભ્ય હોય છે. તો સામાન્ય રીતે અવારનવાર પોલીસ તથા RTO દ્વારા માર્ગ સલામતીના જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. તો આપ પણ આ માર્ગ સલામતીના કાર્યક્રમમાં પણ સહભાગી બની શકો છો અને વ્યક્તિગત રીતે પણ આપ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને માર્ગ સલામતીના ભાગીદાર બની શકો છો. ઓકે સર. અને સર, આમ જોવા જઈએ તો કોઈ પણ એક્સિડેન્ટ થાય, કોઈ પણ હોનારત થાય, રોડ એક્સિડેન્ટની વાત કરીએ તો ત્યારે 108 જે છે એ ખૂબ મહત્વનો ભાગ ભજવતી હોય છે લોકોનો જીવ બચાવવામાં. સો 108 જે છે એ રોડ સેફ્ટીમાં કેવી રીતે કાર્યરત છે? સામાન્ય રીતે જ્યારે પણ કોઈ પણ અકસ્માત થતો હોય છે ત્યારે રસ્તા ઉપરથી પસાર થનાર કોઈ વ્યક્તિ અથવા તો વાહન ચાલક એના ધ્યાને આવે તો એની એક નૈતિક જવાબદારી હોય છે કે તે શક્ય એટલી રીતે પોતાની રીતે મદદ કરવાની પ્રયત્ન કરે અને શારીરિક ઈજામાંથી બહાર કેવી રીતે ઝડપથી લાવી શકાય. તો હાલમાં 108 જે કાર્યરત છે અને એક ઝડપથી શારીરિક ઈજા કે જેનો શરૂઆતનો સમયગાળો હોય છે, એક્સિડન્ટ થાય ત્યારે જે અકસ્માતથી પીડિત વ્યક્તિ હોય છે તેના માટે શરૂઆતનો જે એક કલાક હોય છે ગોલ્ડન અવર તરીકે ઓળખાય છે. આ ગોલ્ડન અવર દરમિયાન એને જે પ્રાથમિક સારવાર મળી શકતી હોય તો એનો જીવ બચી જતો હોય છે. તો મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવેઝ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા ગુડ સમરિટનની એક સ્કીમ પણ આના માટે અમલી છે અને ગુજરાત રાજ્યમાં પણ આ સ્કીમ અમલી છે જેમાં માર્ગ અકસ્માતને મદદ કરનારને
પ્રોત્સાહિત કરવા માટે 5000 એવોર્ડ એનાયત કરવામાં આવે છે. અને ચોક્કસ આપે કીધું એ પ્રમાણે કે આ અકસ્માત થયા પછી જે વ્યક્તિ એને મદદ કરવા ઈચ્છતી હોય એ તાત્કાલિક 108 ને ફોન કરીને બોલાવી શકતી હોય છે. અને હાલ આપણે જાણીએ છીએ તે મુજબ 108 માં પહોંચવાનો સમય 10-12 મિનિટ જેટલો હું માનું છું ત્યાં સુધી છે. સાચી વાત છે સર. એટલે આમ જોવા જઈએ તો હ્યુમેનિટેરિયન બેઝ પર તો લોકો બીજાને મદદ કરતા જ હોય છે, પણ એના માટે સરકાર ઇનામ પણ આપે છે કે જેના માટે થઈને તમે મદદ કરો છો અને એને સરકાર પણ જોવે છે. ચોક્કસ એ સરકાર એમને ઇનામ તો આપે છે, સાથે સાથે નવા મોટર વ્હીકલ કાયદાની અંદર જે અકસ્માત પીડિતને મદદ કરે છે, ક્યારેક લોકો એ મદદ કરવા માટે અચકાતા એટલા માટે હોય છે કે કોઈ પોલીસ કાર્યવાહીમાં ફસાવ ના પડે, પરંતુ જે નવા મોટર વ્હીકલની એક્ટની અંદર જે સુધારા થાય છે તે મુજબ અકસ્માત પીડિતને જો કોઈ વ્યક્તિ મદદ કરશે તો તેને પોલીસની કોઈ પણ પૂછપરછમાં ફરજિયાત એના ઉપર કાર્યવાહી કરવાની આવતી નથી. બરાબર સર. અને સર કોઈ પણ રોડ ઉપર આપણે જોઈએ તો જ્યારે પણ વાહન ચલાવતા હોય તો રોડ ઉપર સ્પીડ લિમિટ લખેલી હોય છે કે ઓપ્ટિમમ સ્પીડ તમારી 20 છે અથવા 30 છે, તો તમારે એનાથી ઉપર સ્પીડ કહીએ તો એના ઉપર વાહન નથી ચલાવવાનું. તો એ સ્પીડ કેવી રીતે નક્કી કરવામાં આવે છે કોઈ પણ રોડની? હા, સ્પીડના ધારાધોરણ જે નક્કી કરવામાં આવે છે એના પાછળ ઘણા બધા મેથોડોલોજીસ હોય છે, કોમ્પ્લેક્સ કેલ્ક્યુલેશન હોય છે, અને રોડની જીઓમેટ્રી એટલે કે એની રોડની પરિસ્થિતિ એ પણ એના માટે ધ્યાનમાં લેવામાં આવે છે જ્યારે એની મેક્સિમમ સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવે છે ત્યારે. અને આ સ્પીડ લિમિટ અલગ અલગ હાઈવે ઉપર, એક્સપ્રેસ વે ઉપર, ગ્રામીણ રસ્તા ઉપર, તેમજ કોઈ જંકશન આવતું હોય, કોઈ રાઉન્ડ અબાઉટ આવતું હોય, કોઈ હોસ્પિટલ એરિયા આવતો હોય, કોઈ સ્કૂલ આવતી હોય, ત્યારે આ સ્પીડ લિમિટ એ પ્રમાણે આજુબાજુના માર્ગના વપરાશના હેતુ પ્રમાણે પણ એ નિર્ધારિત કરવામાં આવે છે. બરાબર સર. અને સર અત્યારે જોવા જઈએ તો આપણી ફાસ્ટ લાઈફમાં પેરેન્ટ્સ પણ એવું વિચારતા હોય કે મારા બાળકને હું એક ટાઈમે 2-વ્હીલર આપી દઉં અથવા 4-વ્હીલર આપી દઉં, અને ફેસિલિટીમાં રાખતા હોય છે કે એક એજ અંડર એજ હોય તો પણ જે બાળક છે એને વાહન મળી જતું હોય છે, અને ઘણી વખત એના કારણે જ બાળક જે છે એ રેશ ડ્રાઇવિંગ કરે છે અને જીવ જોખમમાં નાખતું હોય છે. સો આવા ટાઈમે જે ફેમિલીમાં બાળકોની વય મર્યાદા પહેલાં જ વાહનો ચલાવવામાં આપી દેવામાં આવે છે, તે માટે પેરેન્ટ્સ માટે શું સંદેશ તમે આપવા ઈચ્છો છો? પેરેન્ટ્સ માટે હું ખાસ સંદેશ એક જ આપીશ કે જો તમે તમારા બાળકને પ્રેમ કરતા હોય તો મહેરબાની કરીને એને વય મર્યાદા પહેલા વાહન ચલાવવા માટે ન જ આપવું જોઈએ. એની પાછળનું કારણ અને એ પાછળનું એમનો વ્યૂ જે માર્ગ સલામતીની દૃષ્ટિએ એમને હોવો જોઈએ પણ જાણકારીના અભાવે નથી હોતો, એનું કારણ એ છે કે બાળક જ્યારે એની વય મર્યાદા કરતા પહેલા વાહન આપવામાં આવે છે ત્યારે સારી રીતે તો સક્ષમ હોય છે, પરંતુ વાહન ચલાવતી વખતે કયા પ્રકારના જોખમો માર્ગ ઉપર હોય છે અને એ જોખમ વખતે વાહન ચલાવતી વખતે કેવો નિર્ણય લેવો એના માટે એ માનસિક રીતે તૈયાર નથી હોતા, અને એના કારણે એ ખોટા નિર્ણય લઈ બેસે છે અને અકસ્માત થવાની સંભાવના હોય છે, ઘણી વખત માનવ મૃત્યુ પણ એમાં નિપજતું હોય છે. એટલે વાલી માટે પોતાના બાળકની સલામતી એક ખૂબ જ અગત્યની બાબત છે ફેસિલિટી કરતા તો. અને આના માટે કાયદાકીય પ્રોવિઝન પણ છે, પિનલ પ્રોવિઝન, કે જો વય મર્યાદા પહેલા બાળકને વાહન ચલાવવા માટે તમે આપો તો એના માતા પિતાને અથવા તો જે વાહન માલિક છે તેને 3 વર્ષની જેલ અને 25,000 સુધીના દંડની જોગવાઈ છે. રાઈટ. એટલે આમ જોવા જઈએ તો ઘણા લોકોને પૈસાની અથવા તો દંડની પણ ફિકર નથી હોતી અને છોકરાઓને નાના બાળકોને જે છે એ વાહન આપી દેતા હોય છે. એ લોકોએ ચલો પૈસાનું ના વિચાર પણ એટલીસ્ટ પોતાના બાળકની સેફટીનું અને એના જીવને જોખમમાં ના નાખવાનું વિચારવું જોઈએ. ચોક્કસ, બાળક સલામત રહેશે તો સગવડ ભોગવવા માટે પણ તૈયાર રહેશે. સાચી વાત છે સર. અને અત્યારે સર જેમ ચોમાસું ચાલી રહ્યું છે એવી રીતે ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ તો વાહન ખોરવાઈ જાય અથવા તો લોકોના વાહન બંધ પડી જતા હોય છે, ઘણીવાર સ્લીપ થઈ જતા હોય છે વાહનો. સો ચોમાસા દરમિયાન વાહનો ચલાવતી વખતે કઈ સેફટી રાખવી જોઈએ? ચોક્કસ, હાલની જે ચોમાસાની ઋતુ ચાલી રહી છે એ જોતા આપનો પ્રશ્ન પ્રસ્તુત છે. તો ખાસ તો ચોમાસાની અંદર રસ્તા ભીના હોય છે અને ઘણી વખત રસ્તા ઉપર પાણી પર પણ ભરાયેલું હોય છે, તો આવા સંજોગોમાં
એ રસ્તા ભીના હોવાના કારણે બ્રેક માર્યા પછી એ બ્રેકિંગ ડિસ્ટન્સ એ ઘણું વધી જતું હોય છે, વાહન સ્પીડ કરતું હોય છે. એટલે આવી આવા પરિસ્થિતિની અંદર સૌથી પહેલા તો એ સ્પીડ એમની ગતિ છે એ મર્યાદિત હોવી જોઈએ, ધીમી હોવી જોઈએ. અને વાહન જે બને ત્યાં સુધી વાહન રસ્તા જ્યાં પાણી ભરાયેલું હોય એવા રસ્તા ઉપર ન લઈ જવું, અને જો લઈ જવાની જરૂરિયાત પડે તો એની ગતિ ખૂબ જ ધીમી રાખવી જોઈએ. બીજી રીતે જોઈએ, જ્યારે વાહન ખોટકાવાની જ્યારે આપ વાત કરો છો ત્યારે વાહનના ટાયર અડધા ડૂબેલા હોય એવી પરિસ્થિતિ જ્યારે હોય તો એ વાહનની ગતિ ધીમે ચાલતા હોય એટલી મર્યાદિત રાખવી જોઈએ. અને આવા કન્ડિશનની અંદર જ્યારે પાણી જ્યારે તમે વધારે સ્પીડમાં ગાડી ચલાવો છો, પાણી વધુ હોય રસ્તા ઉપર ત્યારે, તો એ એર ફિલ્ટરમાંથી એન્જિનમાં પાણી ઘૂસી જાય છે, એન્જિન બંધ થવાની સંભાવના હોય છે. એટલે ખૂબ મહત્વની બાબત એ છે કે ચોમાસા દરમિયાન ઘણી વખત તમારું વાહન ખોટકાઈ જતું હોય છે તો તમે અવારનવાર એને સેલ મારો છો અને ઉપાડતું નથી તો એની બેટરી જલ્દીથી ખલાસ થાય છે. એટલે એવા સંજોગોમાં પાછું તમારે રાહ જોવાની, એન્જિનની ગરમીના કારણે ફરીથી 5-10 મિનિટ પ્રયત્ન કરશો તો ફરીથી શરૂ થઈ શકે. ઓકે સર. સર, રોડ સેફટીમાં વાહનોની સમયસર સર્વિસ, હેલ્મેટ કે અન્ય જરૂરી ગેજેટના ઉપયોગ વગેરે બાબતે સામાન્ય નાગરિકે કઈ કાળજી લેવી જરૂરી છે? ચોક્કસ, જ્યારે તમે વાહન રસ્તા ઉપર લઈ જાઓ છો તો સૌથી પહેલા એ વાહનની યાંત્રિક પરિસ્થિતિ એ યોગ્ય હોવી જોઈએ કે જેથી કરીને અડીના સમયે કે અકસ્માતે એના બ્રેકિંગ સિસ્ટમ છે, ક્લચ સિસ્ટમ છે, એ વ્યવસ્થિત રીતે એને કામ કરી શકે કે જેથી તમે કોઈ મોટી ગંભીર અકસ્માતથી અને એનાથી થતી ઈજાઓથી બચી શકો. એટલે એના બ્રેકિંગ સિસ્ટમ, રેગ્યુલર ઓઇલિંગ એ વગેરે તો જરૂરી છે જ, સાથે સાથે એના ટાયર, ઘણી વખત ટાયર બર્સ્ટ થવાના પ્રશ્નો થતા હોય છે. ગરમીની સિઝનમાં તમે જુઓ તો કેટલીક જગ્યાએ વાહનની અંદર આગ લાગવાના બનાવો બનતા હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર તમારા વાહનની યાંત્રિક સ્થિતિ એ યોગ્ય છે એ તમારે ચેક કરવું ખૂબ જરૂરી છે, અને સમયાંતરે એની સર્વિસ થાય એ પણ એટલું જ જરૂરી છે. રાઈટ સર. હવે રોડ સેફટીની જ્યારે વાત આવે છે ત્યારે આપણો વિભાગ જે છે એ કેવી રીતે અત્યારે કાર્ય કરી રહ્યું છે અને શું કાર્ય કરી રહ્યા છે? ગુજરાત રોડ સેફટી ઓથોરિટી જે બંદર અને વાહનવ્યવહાર વિભાગની હેઠળ કાર્યરત છે, ગુજરાત રોડ સેફટી એક્ટ 2018ની કલમ 4 હેઠળ અલગ અલગ પ્રકારના ફંક્શન્સ કરવાના ગુજરાત રોડ સેફટી ઓથોરિટી દ્વારા થાય છે, જેમાં મુખ્યત્વે અમે સીધી રીતે જે સંકળાયેલા હોય ઓથોરિટીમાં, ઓથોરિટીને જે કરવાની છે તેમાં જનજાગૃતિના કાર્યક્રમો ગુજરાત રોડ સેફટી ઓથોરિટી દ્વારા લોકજાગૃતિ, લોકજાગૃતિ એટલા માટે જરૂરી છે કે માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે રોડ એન્જિનિયરિંગ એન્ફોર્સમેન્ટ ઇમરજન્સી કેરની સાથે સાથે એજ્યુકેશન પણ ખૂબ જ જરૂરી છે. એટલા માટે જ્યારે પણ કોઈ પર્ટિક્યુલર ફંક્શન આવતા હોય, કોઈ તહેવાર આવતા હોય, ધાર્મિક મેળા આવતા હોય, આવા સંજોગોની અંદર જ્યારે લોકો રસ્તા ઉપર બેધ્યાનપણે જે ડ્રાઇવિંગ કરતા હોય એનાથી જે અકસ્માત થતા હોય છે તો એ અકસ્માત ટાળવા માટે ગુજરાત રોડ સેફટી ઓથોરિટી દ્વારા અલગ અલગ કેમ્પેઇન ચલાવવામાં આવે છે. તો એના મારફતે લોકોને એ જાગૃતિ કેળવાય કે એ સભાનતાપૂર્વક વાહન ચલાવે અને પોતાનું અને બીજાની સલામતીનું પણ ધ્યાન રાખે. આ ઉપરાંત ગુજરાત રોડ સેફટી ઓથોરિટી દ્વારા સંબંધિત વિભાગો જેવા કે કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટ છે, પોલીસ વિભાગ છે, રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ છે, નેશનલ હાઈવે ઓથોરિટી છે, તો આ બધા સાથે સંકલનનું કામ કરે છે. અને સુપ્રીમ કોર્ટ કમિટી ઓન રોડ સેફટીની જે અવારનવાર સૂચનાઓ હોય છે, ડાયરેક્શન હોય છે, સેન્ટ્રલ ગવર્મેન્ટની સૂચનાઓ છે, માર્ગ સલામતી બાબતની રાજ્ય સરકારની સૂચનાઓ, એ બધી સૂચનાઓનું અમલવારી વ્યવસ્થિત રીતે કરાવી શકીએ કે જેથી સમગ્રતા આપણે રાજ્યમાં અકસ્માત અને તેનાથી થતા મૃત્યુનું પ્રમાણ ઘટાડી શકવા માટે પ્રયત્નો કરી શકીએ સાથે મળીને. સાચી વાત છે સર. અત્યારે રોડ સેફટી એક બહુ જ મોટો મુદ્દો છે, પ્રશ્ન છે, અને એના હલ આજે આપણે જાણ્યા છે.
સર આપણી સાથે છે, સંકેત બી પટેલ, કે જેઓ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના ચીફ એન્ફોર્સમેન્ટ ઓફિસર છે, અને હું છું ધ્રુવી. આશા છે કે આપને આ માહિતી ઉપયોગી લાગી હશે. તમારા મિત્રો સાથે, તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી સાથે આ પોડકાસ્ટ શેર કરો અને આવનારા પોડકાસ્ટની રાહ જુઓ, કારણ કે બહુ જ જલ્દી અમે નવા ટોપિક સાથે આપણે મળીશું. ટિલ ધેન સબસ્ક્રાઈબ ઇટ, શેર ઇટ, આવજો.